बनासकांठाना पालनपुरमां कांग्रेसनी हाथसे हाथ जोड़ो यात्रानुं आयोजन करायुं। पालनपुरना गढ़ामण पाटियाथी कांग्रेस कार्यकरोनी बाइक रेली योजवामां आवी। पालनपुरना कानुभाई मेहता होलमां कार्यक्रमनुं आयोजन करवामां आव्युं। कार्यक्रममां गुजरात कांग्रेस प्रदेश प्रमुख शक्तिसिंह गोहिल, अमित चावड़ा आ सहितना नेताओ हाजर रह्या हता। लोकसभानी चूंटणी नजीक आवी रही छे, त्यारे राजकारणमां पक्ष पलटानी मौसम शुरू थई गई छे। મહીસાગરમાં આપ અને એનસીપીના જિલ્લા સંગઠનમાં ભંગાણ થયું। આમ આદમી પાર્ટીના બે નેતાઓએ ભાજપનો ખેસ ધારણ કર્યો, જ્યારે કોંગ્રેસમાંથી એનસીપીમાં આવેલા પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય ભરત પટેલ અને સંતરામપુર બેઠકથી ચૂંટણી લડી ચૂકેલા પર્વત વાઘડિયા પણ ભાજપમાં સામેલ થયા। જિલ્લા અને તાલુકા પંચાયત પ્રમુખનો સત્કાર સમારોહ યોજાયો હતો, જેમાં ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયા, મંત્રી કુબેર ડિંડોર, પ્રભારી મંત્રી બચુ ખાબડ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા। ત્યારે આ કાર્યક્રમમાં આપ અને એનસીપીના નેતાઓએ કેસરિયા કર્યા છે। અત્યારના સમયમાં સાગનું લાકડું સોના જેવું ગણાય છે। સાગનું સોનેરી રંગનું હોવાના કારણે તેને લાકડાનું સોનું કહેવામાં આવે છે અને તેની કિંમત પણ ખૂબ જ ઊંચી હોતી હોય છે। ત્યારે ડાંગમાંથી કિંમતી સાગના લાકડાની તસ્કરી ઝડપાઈ છે। વઘઈ વાંસદા હાઈવે પર સાગી લાકડાની ચોરી કરીને જતી ગાડી ઝડપાઈ છે। વાંસદા નેશનલ પાર્ક પાસે 1 લાખથી વધુના સાગના લાકડા મળી આવ્યા છે, જોકે વાહન ચાલકને નાકાબંધીની જાણ થતાં તે ફરાર થઈ ગયો છે। પોલીસે 4 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને સમગ્ર મામલે વધુ તપાસ પણ હાથ ધરાઈ છે। સુરતમાં 6.56 કરોડના ડ્રગ્સ સાથે એક વ્યક્તિ ઝડપાયો છે। સુરત ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે જીતેન્દ્ર પટેલ નામના વ્યક્તિની ધરપકડ કરી હતી। યુવક પાસેથી 13.127 ગ્રામ અફઘાની ચરસ ઝડપી પડાયું હતું। યુવકની પૂછપરછ કરતા દરિયામાંથી 13 પેકેટ મળી આવ્યા હોવાની તેને કબૂલાત કરી 2 મહિના પહેલા મળેલા ચરસના જથ્થાને રૂપિયા કમાવવાની લાલચે સંતાડી રાખ્યો હોવાનું પણ તેણે કહ્યું। જીતેન્દ્ર જગદીશ પટેલ કરીને એક વ્યક્તિ છે, જે પોતે આવું અફઘાની ચરસ છે એ વેચવા માટે નીકળ્યો છે અને આ ઇન્ફોર્મેશનના આધારે આ વ્યક્તિને દામકા ગામ પાસેથી પકડી લીધેલો છે। આ વ્યક્તિને આ ચરસ છે એવી રીતે મળેલું કે દરિયાઈ માર્ગે કોઈ રીતે બિનવારસી મળ્યું હશે અને એને લાલચ થઈ કે આને વેચીને સારા એવા પૈસા કમાઈ શકાય। કેબિનેટ મંત્રીઓની ઉપસ્થિતિમાં વાર્ષિક સાધારણ સભા યોજાઈ અને જેમાં જયેશ રાદડિયા વિરોધીઓ પર વરસ્યા। સહકારી ક્ષેત્રને બદનામ કરનારને લીધા આડે હાથ, સહકારી ક્ષેત્રને બદનામ કરનાર ટોળકી સક્રિય, રાજકીય લડત માટે મેદાન ખુલ્લું છે તેવું તેમણે કહ્યું। કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વર્ચ્યુઅલી જોડાયા અને વિડીયો કોન્ફરન્સિંગથી સંબોધન કર્યું। રાજકોટ જિલ્લા બેંક, સહકારી સંઘ, ખરીદ વેચાણ સંઘ, જિલ્લા કોઓપરેટિવ, કોટન માર્કેટિંગ યુનિયન, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક આ સહિતના કર્મચારીઓની સંયુક્ત મંડળીની વાર્ષિક સાધારણ સભા યોજાઈ, જેમાં પ્રમુખોનું સન્માન, અકસ્માત વીમા ચેકનું વિતરણ પણ કરાયું અને સહકારી શિબિરનું આયોજન પણ કરાયું। સમારંભમાં રાજ્યમંત્રી કુંવરજી બાવળીયા, જગદીશ વિશ્વકર્મા, દિલીપ સંઘાણી, ભરત બોગધરા આ સહિતના મંત્રીઓ અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા। જે રીતે હું આવી જજો હમણાં અનેક સંસ્થાઓની સહકારી છૂટી ગઈ, મારા પ્રયત્નો છે કે સહકારી સંસ્થાઓ બિનહરીફ થાય, સહકારી સંસ્થામાં રાજકારણ ન હોય માટેના પ્રયત્નો છે, છતાંય જેને લડવું હોય ફરી કરવી હોય તો ભૂતકાળ નો બધા યાદ કરી લેજો કેટલી વિશે હો થયું એ આ સહકારી માળખા એ તમને પરિણામ બતાવી દીધું છે, નજી આ ઈની સહકારી માળખું છે, સમય આવી જજો પણ બદનામ કરવાના પ્રયત્નો ન કરો। રાજકોટમાં ટ્રાફિક જામની સમસ્યાનો અંત આવ્યો છે। માધપર ચોકડી પર ઓવરબ્રિજનું લોકાર્પણ થયું। સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે બ્રિજનું ઈ લોકાર્પણ થયું। 60 કરોડના ખર્ચે બનેલો 6 લેન ઓવરબ્રિજ સીએમએ ખુલ્લો મૂક્યો। આ પ્રસંગે રાજકોટના સાંસદ મોહન કુંડારિયા, મેયર નયનાબેન પેઢડિયા અને કલેક્ટર પ્રભવ જોશી સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા। જામનગર રોડ તરફનું જે ખૂબ જ મોટો ટ્રાફિકનો પ્રશ્ન હતો એનાથી એમાં રાહત મળશે। રૂપિયા 64.55 કરોડના ખર્ચે આ બ્રિજ જે છે એ નિર્માણ પામ્યું છે। વડોદરાના શિનોરમાં સરકારે જાહેર કરેલી સહાય મુદ્દે કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો। શિનોર કોંગ્રેસ સંગઠને મામલતદારને આવેદનપત્ર આપીને રજૂઆત કરી। વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ સહિતના આગેવાનો પણ હાજર રહ્યા હતા। સરકારે જાહેર કરેલી સહાય વધારવાની કોંગ્રેસની માંગ છે। જાહેર કરાયેલી રકમ નજીવી હોવાનો પણ આક્ષેપ કર્યો છે। કોંગ્રેસે સહાયની રકમ નહીં વધારાય તો આગામી દિવસમાં આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે।
કે જેનો કોઈ મતલબ નથી, 4,000-5,000 રૂપિયા વિંગુ, અને એમાં પણ તમારું ઘરવકરી પણ આવી ગઈ, ખેતી પણ નુકસાન આવી ગયું, પશુને નુકસાન થયું તે પણ આવી ગયું, તો એ સહાયનો કોઈ મતલબ રહેતો નથી. એટલે અમે આજે રાજ્ય સરકારને એક આવેદન પત્ર સુપ્રત કર્યું છે. ગુજરાત